લારી પર મળતા મેથીના ગોટામાં એ લોકો મેથીને વીણીને નથી લેતા, એ લોકો ઝીણી ઝીણી ડાળીઓ હોય છે એને સીધું જ કટિંગ કરીને લેતા હોય છે. તો આજે આપણે પણ મેથીની જે કૂણી ડાળીઓ છે એને લેવાના છે, પાનના જે ઝુમખા છે એને કાપી લેશું અને જાડી દાંડી છે એને આપણે કાઢી નાખશું. તો આવી રીતે આપણે મેથી વીણીને લેવાની છે. તો અહીં આખો ઝુમખો છે એને આખો લઈ લેવાનો છે, કૂણી દાંડી લેવાની છે, જાડી દાંડીનો ઉપયોગ નથી કરવાનો. તો આવી રીતે મેં અહીં 1 કપ જેટલી મેથી લીધી છે. હવે એને આપણે 2 થી 3 પાણીથી ધોઈ લઈશું જેથી એનામાંથી ધૂળનો ભાગ દૂર થઈ જાય. મેથીને સારી રીતે ધોઈ લીધા બાદ આપણે થોડીવાર ચાણીમાં નીતરવા મૂકી દીધું હતું એટલે વધારાનું પાણી નીતરી ગયું છે. હવે આવી રીતે કિચન નેપકિન ઉપર એને પાથરી દેશું જેથી જે પણ પાણી હશે એ સોસાઈ જશે. હવે જ્યાં સુધી મેથી સુકાય છે ત્યાં સુધી ખાંડણીની અંદર 1/4 ટીસ્પૂન જેટલા મરી, 1 ટીસ્પૂન જેટલા આખા ધાણા, 1/4 ટીસ્પૂન જેટલા અજમાને આવી રીતે દસ્તાની મદદથી અધકચરું વાટીને લેવાનું છે. ભૂકો નથી કરવાનો એ વાતનું ધ્યાન રાખજો. આનો ફ્લેવર મેથીના ગોટામાં ખૂબ જ સરસ લાગે છે. હવે અહીં મોટા વાસણમાં એક ચાણી મૂકી દીધી છે જેના ઉપર આપણે 1/2 કપ જેટલો બેસન લેશું. તો આ બેસન કયો વાપર્યો છે? ડબલ આસોપાલવ બ્રાન્ડનો જે બેસન આવે છે એનો ઉપયોગ કર્યો છે, કારણ કે લારીવાળા છે એ ફરસાણમાં આ જ બેસનનો ઉપયોગ કરે છે. આની ક્વોલિટી એકદમ ફાઇન હોય છે અને આનાથી ફરસાણ ખૂબ જ સરસ બને છે, જેને આપણે ચાળીને લેવાનો છે જેથી એનામાં કોઈ પણ ગાંઠા ન બને. હવે અહીં આપણો બેસન તૈયાર છે. હવે ઉપરથી ગોટા ક્રિસ્પી બને એ માટે કરીને 1 ટેબલસ્પૂન જેટલો રવો આની અંદર નાખેલો છે. 1 ટેબલસ્પૂનથી વધારે રવાનો આપણે ઉપયોગ નહીં કરીએ. હવે આની અંદર 1 ટેબલસ્પૂન જેટલો કોર્નફ્લોર નાખી દઈશું. કોર્નફ્લોર નાખવાથી ગોટા જાય તળાઈ જાય છે તો એની જે જાળી પડે છે ને એ જતી નથી રહેતી અને ગોટા લાંબા સમય સુધી સોફ્ટ બન્યા રહે છે. હવે ગોટા ખાતી વખતે અંદરથી થોડાક ગળ્યા હોય છે તો 2 ચમચી જેટલી આપણે આની અંદર ખાંડ નાખી છે. સાથે સ્વાદ અનુસાર મીઠું નાખીશું અને હવે 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું. હિંગ થોડી ચડિયાતી હશે તો મેથીના ગોટા ટેસ્ટી બને છે. હવે થોડું પાણી નાખીને આનું પહેલાં આપણે બેટર બનાવી દઈશું. જી હા, તમે લારી ઉપર જોયું હશે કે એ લોકો સીધું બેટર નથી બનાવતા, એ લોકોનું બેટર બનેલો જ હોય છે. એના થકી શું થાય છે, બેસન જેમ વધુ પલળે છે તેમ મેથીના ગોટા છે એકદમ સોફ્ટ બને છે, રૂ જેવા પોચા બને છે, ઘડામાં જતાં જ ઉતરી જાય એવા તૈયાર થાય છે. તો આવી રીતે પહેલાં આપણે બેટરને પલાળીને મૂકશું. તો થોડું કરીને આપણે પાણી નાખવાનું છે, કારણ કે બેસનમાં એટલા બધા પાણીની જરૂરિયાત નથી પડતી અને આને આપણે ફેટતા જશું. હવે તમે જોયું કે આપણે બેસનને ચાળી લીધો છે તો ક્યાંય પણ ગાંઠાઓ નથી પડ્યા, એકદમ સ્મૂથ બેટર આપણું તૈયાર થયું છે. અહીં બેસનને જેટલું ફેટશો ને એટલા જ મેથીના ગોટા પોચા બનશે. તો અત્યારે હવે તમે જોઈ શકો છો કે બેટર થોડુંક જાડું છે તો 2 ટેબલસ્પૂન જેટલું બીજું પાણી નાખ્યું છે. હું તમને છેલ્લે કહીશ કે આપણે કેટલા પાણીની જરૂરિયાત પડી છે. આવી રીતે એને ફેટશું. ફેટવાથી તમે જોઈ શકો છો કે બેસનનો કલર બદલાઈ રહ્યો છે અને બેસન એકદમ લાઇટ થઈ રહ્યું છે. બેસન જેટલું લાઇટ થશે એટલે જ ગોટા આપણા પોચા બનશે. તો અહીં હવે તમે જોઈ શકો છો પહેલાં ટેક્સચરમાં ફરક હતો ને અત્યારે ટેક્સચરમાં ફરક છે. તો ટોટલ અત્યારે આપણે અડધા કપ જેટલા પાણીની જરૂરિયાત પડી છે. હવે આ બેટરને સાઈડમાં પલાળવા માટે મૂકી દઈશું. હવે બેટર જ્યાં સુધી પલળે છે ત્યાં સુધી આપણે મેથીને જોઈ લઈશું તો એકદમ મેથી આપણી કોરી થઈ ગઈ છે. તો હવે ચાકુની મદદથી આપણે ઝીણું સમારી લઈશું. તો અહીં મેથીને ઝીણી સમારીને લેવાની છે જેથી ગોટા પાડતી વખતે આખી મેથી આવે નહીં અને ડાળીઓ પણ ઝીણી સમારાઈ જશે તો ગોટા પાડવામાં આપણે તકલીફ નહીં પડે. તો આવી રીતે આપણે બધી જ ભાજીને ઝીણી સમારી લીધી છે. તમે જોઈ શકો છો બિલકુલ પણ પાણી નથી રહ્યું. તો અહીં આ બેટરને પલળતા 7 થી 8 મિનિટનો સમય થઈ ગયો છે. ઉપર તમે બબલ્સ જોઈ શકો છો તો એ પ્રૂવ કરે છે કે બેટર આપણું કેટલું લાઇટ થઈ ગયું છે. તો એકવાર સારી રીતે આપણે ચલાવી લઈશું. જોઈ શકો છો એકદમ ફ્લફી અને લાઇટ આપણું આ બેસન તૈયાર થઈ ગયું છે. તો હવે બાકીના ઇન્ગ્રેડિયન્ટ આની અંદર એડ કરી દઈશું. તો સૌથી પહેલાં આપણે આની અંદર ઝીણી સમારેલી મેથી નાખી દઈશું. ત્યારબાદ ગોટાનો ટેસ્ટ વધારવા માટે આપણે 2 ટેબલસ્પૂન જેટલી કોથમીર લીધી છે. તો કોથમીરને પણ આપણે ધોઈને કોરી કરી લીધી હતી, ત્યારબાદ જ સમારી છે જેથી એમાં પાણીનો ભાગ ન રહે. હવે આનામાં 3 તીખા મરચાં એડ કર્યા છે, ઝીણા સમારીને લેવા. અહીં તીખાશ તમે જેટલું ખાતા હોય એ પ્રમાણે નાખી શકો છો. મેં 3 લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. સાથે 1/2 ટેબલસ્પૂન જેટલું આદુને ઝીણું ખમણીને આપણે લીધું છે. તો અહીં આદુ મરચાંનો ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે, એકદમ ટેસ્ટી આપણા ગોટા તૈયાર થઈને આવશે. સાથે અધકચરા ખાંડેલા
ધાણા મરી અને અજમો નાખી દઈશું અને સારી રીતે ફરી પાછું ફેટી લેશું. તો અહીં તમે જોયું ને એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સી આપણે મળી છે. જોઈ શકો છો કેટલું સરસ બેટર આપણું લાઇટ થયું છે. તો જેટલું બેટર લાઇટ હશે ને એટલા ગોટા તમારા સોફ્ટ બનશે. જો એકદમ ઘાટું તમે બેટર રાખશો તો એ ખાતી વખતે ગોટા છે ગળામાં ડચુરો વળે છે. તો આવી રીતે ઉપરથી ફેંકતા આરામથી બોલ બનીને પડે છે એટલે આપણો પાણીનો ભાગ બરોબર છે. હવે બાજુમાં તેલ ગરમ કરવા માટે મૂકી દીધું હતું. તેનામાંથી 1 ચમચી જેટલું આપણે કડકડતું ગરમ તેલ આની અંદર નાખીશું અને એક જ દિશામાં ફેટી લઈશું. હવે આની અંદર આપણે સોડા નાખીશું. તો 1/4 ટીસ્પૂનથી પણ થોડીક ઓછી સોડા આપણે લીધી છે. લગભગ 3 થી 4 ચપટી જેટલી જ સોડાનો ઉપયોગ કરીશું, વધારે નહીં કરીએ. હવે સોડાને એક્ટિવેટ કરવા માટે અડધા લીંબુનો રસ નાખીશું અને આને એક જ દિશામાં આપણે ફેટી લઈશું. તો અહીં ફેટ્યા બાદ આપણે સીધા ગોટા નથી પાડવાના. જી હા, તમે સાચું સમજ્યા. લારી પર તમે જોયું હશે કે જ્યારે પણ આપણે ગોટા લેવા જતા હોઈએ છીએ ત્યારે ઓલરેડી એમની પાસે બેટર બનેલું જ હોય છે. તો આ બેટરને આપણે રેસ્ટ આપીશું. તો આ બેટર જ્યાં સુધી રેસ્ટ લે છે ત્યાં સુધી આપણે ગોટા સાથે સર્વ થતી કઢી બનાવી લઈએ. તો અહીં એક વાસણની અંદર આપણે 2 ટેબલસ્પૂન જેટલું બેસનને ચાળીને લેશું. ચાળીને લેવાથી ગાંઠા નહીં પડે અને કઢી આપણી એકદમ સ્મૂથ લીસી તૈયાર થશે. જેમાં ½ કપ જેટલી છાશ નાખીશું, થોડી કરીને નાખીશું. તો તમે જોઈ શકો છો બેસનને ચાળીને લીધો છે તો એકદમ લમ્સ ફ્રી બેટર આપણું તૈયાર થયું છે. તો આ થોડી ખાટી છાશ હોય એવી છાશની પસંદગી કરવી જેથી કઢી છે એ વધારે ટેસ્ટી બને છે. હવે આની અંદર આપણે જે કપની મદદથી આપણે છાશ લીધી છે એ કપની મદદથી આપણે 2 કપ જેટલું પાણી લઈશું. તો આ 250 mlનું મારું મેઝરિંગ કપ છે. તો 500 ml જેટલું મેં અત્યારે પાણી નાખ્યું છે અને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું. હવે કઢી વઘાર્યા બાદ ફાટી ન જાય ને એ માટે કરીને આ સમય જ આપણે મીઠું ઉમેરી દેવાનું છે. જેથી વઘાર કરશો ને તો બેસન અને છાશ પાણી અલગ છૂટું નહીં પડી જાય. તો આ સમય જ પહેલાં આપણે આની અંદર મીઠું નાખી દેવાનું. તો કઢીના માપનું આપણે મીઠું નાખી દીધું છે. હવે આનો આપણે વઘાર કરી લઈશું. તો કઢાઈની અંદર 1 ટેબલસ્પૂન જેટલું આપણે સિંગ તેલ લીધું છે. અહીં તમે કોઈ પણ તેલનો ઉપયોગ કરી શકો છો. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો 1/4 ટીસ્પૂન જેટલી હિંગ નાખીશું ને 1 ટીસ્પૂન જેટલી રાઈ નાખીશું. બંનેને આપણે સારી રીતે તતડાવી લઈશું. તો અહીં રાઈ સારી રીતે તતડે એ વાતનું ધ્યાન રાખજો, નહીંતર કઢી ખાતી વખતે રાઈના દાણા છે મોંમાં આવે છે. તો અહીં તમે જોઈ શકો છો રાઈ સારી રીતે ફૂટી ચૂકી છે. તો હવે 8 થી 10 લીમડાના પાન નાખીશું ને સારી રીતે એકવાર મિક્સ કરી લઈશું. હવે કઢીનો કલર સરસ આવે ને એ માટે કરીને આ સમયે ½ ટીસ્પૂન જેટલી હળદર પાવડર નાખી છે. એકવાર ચલાવી લઈશું અને આની અંદર આપણે બેસન ડોળીને રાખેલી છાશ નાખી દઈશું. છાશ નાખતા પહેલાં એકવાર ચલાવી લેવું જેથી બેસન તળી ચોટી ગયું હશે તો એ મિક્સ થઈ જશે. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમને મેં અત્યારે હાઈ કરી છે ને હાઈ ફ્લેમ ઉપર જ આપણે આમાં 4 થી 5 ઉભરા આવે ત્યાં સુધી ઉકાળીશું. હવે આ કઢી છે ખાતી વખતે થોડી ગળપણવાળી હોય છે તો મેં 2 ટેબલસ્પૂન જેટલી આની અંદર ખાંડ નાખી છે. જો તમારે વધુ ગળ્યું પસંદ હોય તો તમે 3 ટેબલસ્પૂન જેટલી નાખી શકો છો. સાથે તીખાશ માટે 3 લીલા મરચાંનો ઉપયોગ કર્યો છે. તો આ મરચાં તીખા હોય એવી પસંદગી કરી. ફીકા મરચાંથી કઢીનો ટેસ્ટ એટલો સારો નથી આવતો. સારી રીતે મિક્સ કરી લઈશું અને હવે આનામાં ઉભરો આવે ત્યાં સુધી આપણે રાહ જોઈશું. તો હવે તમે જોઈ શકો છો ધીરે ધીરે આમાં ઉભરો આવવા લાગ્યો છે. તો આ ટોટલી ઓપ્શનલ છે. હું આનામાં ઘરે બનાવું ત્યારે કસૂરી મેથીનો ઉપયોગ કરું છું. એનાથી ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. સાથે થોડીક ઝીણી સમારેલી કોથમીર પણ હું નાખું છું. તો અત્યારે 2 ઉભરા આવી ચૂક્યા છે. હવે હજી આપણે 3 ઉભરા લાવવાના છે. તો 3 ઉભરા લાવી ગયા બાદ આપણી કઢીની કન્સિસ્ટન્સી પરફેક્ટ છે. તો હવે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને આને આપણે મૂકી દઈશું સાઈડમાં. તો આ આપણી કઢી તૈયાર છે સર્વ કરવા માટે. હવે અત્યારે આપણું બેટર પણ રેસ્ટ લઈને સરસ મજાનું ફૂલી ચૂક્યું છે. તો ફરી પાછું આપણે એને ફેટી લઈશું. તમે જોઈ શકો છો બેટરનો કલર કેટલો સફેદ છે. તો આના ગોટા તમારા સફેદ જ બનશે, બિલકુલ પણ લાલ રાતા નહીં થાય. તમે જોઈ શકો છો ને બેટરની કન્સિસ્ટન્સી પણ પરફેક્ટ છે. તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આનામાં મેથીના ગોટા સાથે સર્વ કરવા માટે પહેલાં થોડાક મરચાં તળી લઈશું. હવે મેથીના ગોટા તળતી વખતે એમાં તેલ ભરાય છે. તો એ ન ભરાય એના માટે શું કરવું? તો એના માટે મરચાં આપણે તળી લીધા છે તો થોડુંક ઉપરથી મીઠું ભભરાવી દઈશું અને સાથે થોડુંક મીઠું છે એ આપણે આ તેલમાં પણ ભભરાવી દઈશું. તો થોડુંક મીઠું તેલમાં નાખવાથી
મેથીના ગોટા છે એ તળાતી વખતે તેલ નહીં પીએ અને અંદરથી મેથીના ગોટા કોરા બનશે. તો થોડુંક મીઠું નાખ્યું છે, 3 થી 4 ચપટી જેટલું જ, વધારે નથી નાખવાનું, એ વાતનું ધ્યાન રાખજો. હવે બેટરને ફરી પાછું એકવાર ચલાવી લેશું અને તેલ આપણે ગેસની ફ્લેમને મીડિયમ કરી દઈશું અને આવી રીતે પહેલાં એક નાખીને જવાનું. જો એ ધીરે ધીરે ઉપર આવે તો સમજી લેવાનું કે તેલનું તાપમાન બરોબર છે. તો મેથીના ગોટા તળાતી વખતે પણ તેલનું તાપમાન પણ ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. તો હવે આવી રીતે ધીરે ધીરે આપણે ગોટા પાડી લઈશું. અહીં તમે જોઈ શકો છો બેટર આપણું લાઇટ છે ને, તો ગોટા ઉપર આવી ચૂક્યા છે અને તમે જોજો બેટર લાઇટ હશે, પરફેક્ટ હશે ને તો પોતે ટર્ન થઈ જશે. જોઈ શકો છો ગોટા આપોઆપ પોતે ફૂલી અને અંદર એકદમ હવા ભરાવાને કારણે એ પોતે જ પલટાઈ ગયા છે. તો આવી રીતે પલટાવા લાગે તો સમજવાનું કે આપણું બેટરની કન્સિસ્ટન્સી પરફેક્ટ છે. હવે મેથીના ગોટા ક્યારે પલટાશે? જ્યારે કડાઈની અંદર થોડીક જગ્યા હશે. જો આપણે એક ભેગા બધા નાખી દઈશું તો મેથીના ગોટાને જગ્યા નહીં મળે. તો બંને તરફ આપણે બહુ આકરા નથી તળવાના. અહીં તમે જોઈ શકો છો જાતા વળતા ગોલ્ડન થયા અને મેં કાઢી લીધા છે ગોટાને. તો આવી રીતે હું બીજા બેચ પણ તૈયાર કરી લઈશ. તો આ ગોટાને આપણે સર્વ કર્યા છે તીખા મરચાં અને કઢી સાથે. હવે એકવાર તમને આ ગોટા તોડીને પણ બતાવી દઈશ. જોઈ શકો છો બિલકુલ પણ તેલ વગરના બન્યા છે અને તમે જાળી જોઈ શકો છો એકદમ રૂ જેવા પોચા છે. આ ગળામાં મૂકશો ને તો સીધા ઉતરી જ જવાના છે. જોઈ શકો છો દબાવતા પણ એ બિલકુલ પણ ચપટા નથી થઈ રહ્યા. તો બંને કઢી અને ગોટાની પરફેક્ટ રેસીપી તમારી સાથે શેર કરી છે. તો એકવાર અચૂકથી આ રેસીપી આ રીતે જરૂરથી બનાવી જોજો. મારા ઘરમાં 2 નાના નટખટ ભૂલકાઓ છે, તો એમની મીઠી તકરારમાં મારો જે બીજો ગાળો હતો એ થોડોક આકરો તળાઈ ગયો છે. પણ હું તમને બતાવી દઈશ કે આકરો ગાળો તળાયા છતાં પણ અંદર જાળી સરખી બની છે અને એકદમ પોચા રૂ જેવા તૈયાર થયા છે. તો છે ને એકદમ પરફેક્ટ રેસીપી. જોઈ શકો છો થોડાક આકરા હોવા છતાં પણ અંદર જાળી પરફેક્ટ પડી છે, સાથે એકદમ રૂ જેવા પોચા તૈયાર થયા છે. જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કોઈ પણ કારણોસર ગમી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. બાજુમાં આપેલી બેલ બટનને દબાવીને ઓલનું નોટિફિકેશન દબાવજો, જેથી મારા આવનારા વિડીયોઝની નોટિફિકેશન તમને મળતી રહે. હું ફરી મળીશ હજી એક આવી જ નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. બાય, ટેક કેર, થેન્ક્સ ફોર વોચિંગ.